હાય ફ્રેન્ડ, પ્રજ્ઞામાં તમારું સ્વાગત છે। આજે હું બનાવીશ પનીરની એક બહુ જ ફેમસ ડિશ જેનું નામ છે પનીર ટિક્કા। નોર્મલ પનીર ટિક્કા જે છે તે ઓવનમાં બનતા હોય છે, પણ આજે હું તમને બતાવીશ કે ઓવન વગર નોનસ્ટિક તવી પર આપણે કેવી રીતે બનાવીશું, અને એ પણ બહુ જ સિમ્પલ રીતે। તો આ જોવા માટે તમારે મારો વિડીયો પૂરો જોવો પડશે। તો ચલો આવો બનાવવાનું ચાલુ કરીએ। બનાવતા પહેલા સામગ્રીમાં શું જોઈએ તે બતાવી દો। તો અહીંયા આપણે રેડ કલરનો શિમલા મિર્ચ લઈશું, ગ્રીન કલરનો શિમલા મિર્ચ અને યલો કલરનો। આ ત્રણેય શિમલા મિર્ચને આપણે ચોરસ શેપમાં કાપી લીધા છે। એના પછી ડુંગળીને પણ ચોરસ શેપમાં કાપી છે, અને પનીરને પણ આ રીતના ચોરસ શેપમાં કાપી લેવાનું। આ રીતના બધું વસ્તુ કાપીને મેં મૂકી રાખી છે। હવે આપણે મસાલાની અંદર શું જોઈએ તે જોઈ લઈશું। તો અહીંયા મેં લસણ, આદું અને લીલા મરચાંની પેસ્ટ બનાવી દીધી છે, કસૂરી મેથી છે, આ જે કાળા મરી આવે છે તેનો ભૂક્કો કર્યો છે, લાલ મરચું 2 ચમચી, હળદર 1 ચમચી, ધાણા જીરું પાવડર 1 ચમચી અને મીઠું 1 ચમચી, અને આ જે છે તે લીંબુનો રસ છે। મસાલા લઈ લીધા પછી ટૂથપીક આવે છે તે લેવાની છે। આની અંદર આપણે જે પનીર છે, શિમલા મિર્ચ છે તે આમાં ભરાવાના છે। એના પછી આપણે અહીંયા દહીં લેવાનું છે 1 વાટકો। હવે આની અંદર આપણે લીલી ચટણીમાં બનાવવાની છે ધાણાની, તો એના માટે ધાણા, લીલા મરચાં અને આદું લેવાનું છે। આ બધાને અહીંયા આપણે પેસ્ટ બનાવી લેવાની છે। તો જુઓ મેં પેસ્ટ બનાવીને મૂકી રાખી છે। આની અંદર આપણે 1 ચમચી મીઠું નાખીશું। મીઠું તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો। મીઠું નાખ્યા પછી તેને મિક્સ કરી લેવાનું। તો આપણી ધાણાની ચટણી બનીને તૈયાર છે। હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ। તો અહીંયા આપણે 1 વાટકામાં દહીં એડ કરવાનું। દહીં નાખ્યા પછી એની અંદર આપણે સૂકા મસાલા નાખી દઈશું। તો આપણે મરચું, હળદર, એના પછી ધાણા જીરું અને મીઠું। આ સૂકા મસાલા નાખ્યા પછી આની અંદર આપણે જે કસૂરી મેથીને બધું રાખ્યું છે તે નાખવાનું। તો સૌથી પહેલાં લસણ આદુની પેસ્ટ, કસૂરી મેથી અને જે કાળા મરીનો પાવડર બનાવીને મૂક્યો છે તે, અને લીંબુનો રસ। હવે આપણે આ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાના છે। આવી રીતના મિક્સ થઈ જાય મસાલા, એના પછી આપણે આની અંદર ચણાનો લોટ નાખીશું। આ મેં એક નાની વાટકી નાખ્યો છે, એટલે કે 1 ચમચી જેટલો બેસનનો લોટ નાખ્યો છે। તમારી પાસે બેસનનો લોટ અવેલેબલ ના હોય તો તમારે ના નાખો હોય તો પણ ચાલશે, આ ઓપ્શનલ છે। બેસનનો લોટ નાખ્યા પછી તેને સારી રીતે મિક્સ કરવાનું રહે છે। સારી રીતે મિક્સ થઈ જાય એટલે આના અંદર આપણે જે મરચાં સમારેલા છે, કેપ્સિકમ, એ બધા નાખીશું। ડુંગળી અને પનીર પણ આની સાથે જ આપણે મિક્સ કરી લેવાનું છે। આ રીતના મિક્સ કર્યા પછી તમે 10 થી 15 મિનિટ એને ફ્રીજમાં મૂકી રાખી શકો છો, જેથી મસાલા, જે કેપ્સિકમ અને પનીર છે બધા ઉપર ચોંટી જાય। અધરવાઇઝ તમારે ડાયરેક્ટ કરવું હોય તો તમે આને ડાયરેક્ટ ફ્રાય પણ કરી શકો છો। તો જુઓ આવી રીતના મસાલા મિક્સ થઈ ગયા છે। હવે આપણે ડાયરેક્ટ ફ્રાય કરીએ। અહીંયા આપણે ઓવનની જગ્યાએ જે નોનસ્ટિકનો તવી છે તેની ઉપર આપણે કરીશું। તો અહીંયા ફ્રાય માટે થોડુંક જ તેલ નાખવાનું છે, એટલે કે 1 ચમચી જેટલું તેલ, અને તેને આખી તવી ઉપર ફેલાઈ લઈશું। આવી રીતના ફેલાઈ લીધા પછી હવે આપણે આની ઉપર જે બધા કેપ્સિકમ, મરચાં, ડુંગળી ને બધું જે છે તે આવી રીતના એક એક કરીને મૂકવાનું। અહીંયા તમારે ગેસ ધીમો રાખવાનો, ફાસ્ટ ગેસ નહીં રાખવાનો। પાંચ મિનિટ રહીને તેને આપણે પાછું પલટી લઈશું, એટલે નીચેની સાઈડમાંથી થોડું બ્રાઉનિશ થઈ જાય। બહુ સમય આને નહીં રાખવાનો, થોડોક જ સમય રહીને આને પલટી લેવાનું। અને થોડા સમય પછી હવે આને આપણે એક પ્લેટમાં નીકાળી લેવાનું। આ રીતના આપણે પ્લેટમાં તેને નીકાળી લઈશું। ડીશમાં નીકાળી લીધા પછી હવે ફરીથી આપણે આની અંદર થોડું તેલ નાખીને ફ્રાય કરી લઈશું। તેલ નાખીને મેં આવી રીતના મૂકી દીધા પીસ, અને હવે થોડો સમય પછી તેને પાછા પલટાવી લેવાના।
તો આવી રીતના તમારે બધી પ્રોસેસ કરવાની છે, 1 બાય 1, એટલે થોડા થોડા કરી રીતના પીસ મૂકીને તેને ફ્રાય કરતા રહેવાનું. અને પછી તેને એક ડીશમાં આપણે નીકાળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે પનીર છે, કેપ્સિકમ મરચાં છે, ડુંગળી બધા સારી રીતે ફ્રાય થઈ ગયો છે. હવે આપણે જે ટૂથપીક છે તેની અંદર આપણે ભરવાના છે. તો સૌથી પહેલાં આપણે કેપ્સિકમ મરચું ગ્રીન કલરનું જે છે તે, પનીર, પછી યલો મરચું, કેપ્સિકમ રેડ, આવી રીતના તમારે 1 બાય 1 બધા જ આની અંદર સ્ટીકની અંદર ભરતા રહેવાનું. આવી રીતના એક ભરીને મૂકી બીજું આપણે એ રીતના જ પણ ભરી લઈશું. આ તમે ગમે તે રીતે ભરી શકો છો, એવી જરૂરી નથી કે પહેલાં કેપ્સિકમ મરચું મૂકવું. તમે તમારી રીતે ગમે તે સ્ટાઇલમાં ભરી શકો છો. તો જુઓ, તમે જોઈ શકો છો કે અહીંયા આવી રીતના સારી રીતે ભરીને આપણે મૂકી દેવાના છે. તો આ રીતે તમે સજાવવું હોય તો તમે સજાવી શકો છો. અહીંયા જે પનીર ટીકા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. હવે આને સર્વ કરતી વખતે આપણે થોડુંક તેને ગરમ કરી લેવાનું. તો અહીંયા તવી ઉપર જે આખી સ્ટીક છે તે જ મૂકી દેવાની. ધીમા ગેસ ઉપર તમારે મૂકવાની છે અને એ બધી સ્ટીકો મૂક્યા પછી થોડો સમય તેને ગરમ થવા દેવાનું અને પછી તેને ફેરવી લઈશું અને બીજી સાઈડ પર તેને થોડી વાર ગરમ થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે પનીર ટીકા બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતે પનીર ટીકા બનાવીને ખાવાની મજા જ કંઈક ઓર હોય છે અને તે બહુ જ ટેસ્ટી અને સારા બને છે. તો જો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે ઓવન વગર પણ પનીર ટીકા બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ સારી અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે ઘરે બનાવો અને મારી કોમેન્ટમાં લખો કે તમને આ કેવું લાગે. મારો વિડીયો પૂરો જોવો તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. બાય.